turn up the bass. by DJ Vijay. બહુ વિચારી દોડવાનું, બહુ વિચારી બોલવાનું. તમારું સ્ટેટસ લેવલ પ્રમાણ નહીં એ તમારું નસીબ. કોઈને ઇન્સલ્ટ નહીં કરવા. પોહાજ બોલાવવાનું મેં ભાઈ, ના પોહાજ નહીં બોલાવવાનું. પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો પણ ખર્ચો. વાઘ હતા, વાઘ છીએ, વાઘ જિંદગી દેવાનો. વગાડ ભાઈ. મરજીનો માલિક છું. Drop the bass. ની મીટની બેઠી હોય ને વાઘ આવે એટલે વાઘની ઓળખ ન આવવી પડે કે વાઘ આવ્યો એ તો વચ્ચે ખબર જ પડે કે ટાઈગર છે, એમાં બીજી વાત ન હોય સ્વભાવવાળું. એટલે આપણી કેપેસિટી હોય ને એટલું જ વધારે. ચકલી થઈને બાઘની સલાંગની આશા રાખો તો મરી જવાનો દાડો આવે. એટલે જે કરતા હોય એને કરવા દેવું. તમારે શું કરવું છે શું નહીં કરવું હોર તમારે રાખવાની. વગાડ ભાઈ. મરજીનો